વિદ્યાર્થી મિત્રો, ક્રિએટિવ ટીચિંગમાં આપનું સ્વાગત છે। આજે હું તમને એક નવા ટોપિક અને પરીક્ષામાં બહુ જ ઉપયોગી એવા બંધારણની શોર્ટકટ ટ્રીક લઈને આવ્યો છું, જેથી કરીને તમે બંધારણમાં આવતા તમામ ભાગો યાદ રાખી શકશો। અને જો તમે મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને નીચે આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે। ચલો તો આપણે આજે ભારતના બંધારણમાં 3 શોર્ટકટ ટ્રીક જોઈશું અને એ 3 શોર્ટકટ ટ્રીકથી તમને પૂરેપૂરા 1 થી 22 ભાગ યાદ રખાવીશ। એ પહેલા આપણે ભારતના બંધારણમાં યાદ રાખવાની બાબતો જોઈ લઈએ। તો ભારતના બંધારણમાં યાદ રાખવાની બાબતો છે, એમાં પહેલું છે મૂળ બંધારણમાં 22 ભાગ હતા, પરંતુ હાલ 25 ભાગ છે। બંધારણમાં ભાગ 3A 9A 9B અને 14A ઉમેરવામાં આવ્યો, જ્યારે ભાગ 7 રદ કરવામાં આવ્યો। ભાગ 4A 1976 42માં બંધારણીય સુધારાની કલમ 11ની જોગવાઈથી ઉમેરવામાં આવ્યો। ભાગ 9A 1992માં 72માં બંધારણીય સુધારાની કલમ 2ની જોગવાઈથી ઉમેરવામાં આવ્યો। ભાગ 9B 2011માં 97માં બંધારણીય સુધારાની કલમ 4ની જોગવાઈથી ઉમેરવામાં આવ્યો। ભાગ 14A 1976માં 42માં બંધારણીય સુધારાની કલમ 46ની જોગવાઈથી ઉમેરવામાં આવ્યો, જ્યારે ભાગ 7 1956માં 7મા બંધારણીય સુધારાની કલમ 29ની જોગવાઈથી રદ કરવામાં આવ્યો। હવે આપણે 3 શોર્ટકટ ટ્રીક જોઈશું, જેમાં પહેલી શોર્ટકટ ટ્રીકમાં હું તમને 1 થી 7 ભાગ યાદ રખાવીશ, બીજી શોર્ટકટ ટ્રીકમાં હું તમને 8 થી 15 ભાગ યાદ રખાવીશ અને ત્રીજી શોર્ટકટ ટ્રીકમાં હું તમને 16 થી 22 ભાગ યાદ રખાવીશ। તો ચલો આપણે પ્રથમ ટ્રીકથી ચાલુ કરીએ। તો પ્રથમ ટ્રીકમાં તમારે એક વાક્ય યાદ રાખવાનું છે, સંઘના નાગરિક અને મુનિમ એક સાથે સંઘ રાજ્યમાંથી નીકળી ગયા। એનો સંઘનો મીનિંગ થાય છે સંઘ અને તેનું રાજ્ય ક્ષેત્ર ભાગ 1, નાગરિક એટલે કે નાગરિકતા ભાગ 2, મુનિમ એમાં મુ એટલે કે મૂળભૂત અધિકારો ભાગ 3, ની એટલે કે રાજનૈતિકના માર્ગદર્શક સિદ્ધાંતો ભાગ 4, એમાં મ એટલે કે મૂળભૂત ફરજો ભાગ 4A, સંઘ પરથી સંઘ સરકાર ભાગ 5, રાજ્ય પરથી રાજ્ય સરકાર ભાગ 6 અને નીકળી ગયા એટલે કે ભાગ 7 રદ થયો છે। તો ફરી એકવાર આપણે ભાગ યાદ કરી લઈએ। ભાગ 1 સંઘ અને તેનું રાજ્ય ક્ષેત્ર, ભાગ 2 નાગરિકતા, ભાગ 3 મૂળભૂત અધિકારો, ભાગ 4 રાજનૈતિક માર્ગદર્શક સિદ્ધાંતો, ભાગ 4A મૂળભૂત ફરજો, જે 1976માં 42માં બંધારણીય સુધારાની કલમ 11ની જોગવાઈથી ઉમેરવામાં આવી હતી। ભાગ 5 સંઘ સરકાર, ભાગ 6 રાજ્ય સરકાર અને ભાગ 7 રદ કર્યો। બંધારણના 1956માં 7મા બંધારણીય સુધારાની કલમ 29ની જોગવાઈથી ભાગ 7 રદ કરવામાં આવ્યો। હવે આપણે બીજી ટ્રીક તરફ આગળ વધીએ, જેમાં આપણે ભાગ 8 થી 15 યાદ રાખીશું। તો ચલો આપણે બીજી ટ્રીક જોઈએ। તો ટ્રીક 2 સંઘની પંચાયતો અને નગરની સમિતિએ અન્નના સંબંધમાં નાણાં અને વેપારની સેવાના અધિકરણની ચૂંટણી કરી। તો આપણે પહેલા આ વાક્ય સમજી લઈએ। અન્નુ છે એ કંપનીનું નામ છે, એ કંપનીના નાણાં અને વેપારની સેવાઓ કોણે મળશે? તો સંઘની પંચાયતોને મળશે કે નગરની સમિતિને અધિકરણ માટે ચૂંટણી કરવામાં આવશે। એટલે કે સંઘની પંચાયત અને નગરની સમિતિએ અન્નના સંબંધમાં નાણાં અને વેપારની સેવાઓ અધિકરણ માટે ચૂંટણી કરી। આ ટ્રીકની મદદથી આપણે ભાગ 8 થી 15 યાદ રાખીશું। તો પહેલા આવે સંઘ। સંઘ પરથી આપણે યાદ રાખીશું સંઘ રાજ્ય ક્ષેત્ર એટલે કે કેન્દ્ર શાસિત પ્રદેશો
ભાગ 8. પછી પંચાયત એટલે કે પંચાયતો ભાગ 9. નગર એટલે કે નગરપાલિકાઓ ભાગ 9A. સમિતિ એટલે કે સહકારી સમિતિઓ અથવા મંડળીઓ ભાગ 9B. પછી અનુ એટલે કે અનુસૂચિ અને આદિજાતિ વિસ્તાર ભાગ 10. સંબંધો એટલે કે સંઘ અને રાજ્ય વચ્ચેનો સંબંધ ભાગ 11. પછી નાણાં એટલે કે નાણાકીય બાબતો, મિલકત, કરવેરો અને દાવાઓ ભાગ 12. વેપાર એટલે કે વેપાર, વાણિજ્ય અને આંતરવ્યવહારો ભાગ 13. પછી આવશે સેવાઓ એટલે કે સંઘ અને રાજ્ય હેઠળની સેવાઓ ભાગ 14. પછી આવશે અધિકરણ એટલે કે ટ્રિબ્યુનરી ભાગ 14A. પછી આવશે ચૂંટણી એટલે કે ભાગ 15. તો ચલો આપણે ફરી એકવાર બધા જ ભાગ યાદ રાખી લઈએ. ભાગ 8 સંઘ અને રાજ્ય ક્ષેત્ર એટલે કે કેન્દ્ર શાસિત પ્રદેશો. ભાગ 9 પંચાયતો. ભાગ 9A નગરપાલિકાઓ, જે 1992માં 74માં બંધારણીય સુધારાની કલમ 2 ની જોગવાઈથી ઉમેરવામાં આવી હતી. ભાગ 9B સહકારી મંડળીઓ અથવા તો સમિતિઓ, જે 2011માં 97માં બંધારણીય સુધારાની કલમ 4 ની જોગવાઈથી ઉમેરવામાં આવી હતી. ભાગ 10 અનુસૂચિ અને આદિજાતિ વિસ્તારો. ભાગ 11 સંઘ અને રાજ્યો વચ્ચેના સંબંધો. ભાગ 12 નાણાકીય બાબતો, મિલકતો, કરારો અને દાવાઓ. ભાગ 13 વેપાર, વાણિજ્ય અને આંતરવ્યવહાર. ભાગ 14 સંઘ અને રાજ્ય હેઠળની સેવાઓ. ભાગ 14A અધિકરણ એટલે કે ટ્રિબ્યુનરી, જે 1976માં 42માં બંધારણીય સુધારાની કલમ 46 ની જોગવાઈથી ઉમેરવામાં આવ્યો હતો. અને ભાગ 15 ચૂંટણી. હવે આપણે ભાગ 3 જોઈશું. ભાગ 3 યાદ રાખીશું એના માટે એક વાક્ય છે, વિશેષ ભાષાની કટોકટીના સમયે બચો અને પ્રકરણમાં સંશોધન કરી કામચલાઉ વ્યવસ્થાને ટૂંકી કરો. હવે આપણે જોઈએ એમાં વિશેષ. તો વિશેષ એટલે કે અમુક વર્ગો સંબંધિત વિશેષ જોગવાઈ. ભાષાથી એટલે કે રાજ્ય ભાષા. ભાગ 17 કટોકટી. કટોકટી અંગેની જોગવાઈ ભાગ 18. પ્રકરણ ભાગ 19. સંશોધન બંધારણમાં સંશોધન એટલે કે સુધારા કરવા બાબત ભાગ 20. કામચલાઉ એટલે કે કામચલાઉ વચગાળાની અને ખાસ જોગવાઈ ભાગ 21. ટૂંકી એટલે કે ટૂંકી સંજ્ઞા પ્રારંભ હિન્દીમાં અધિકૃત પાઠ અને રદ કરવા બાબતે ભાગ 22. આપણે આવી રીતે 3 વાક્યોની મદદથી 22 ભાગ યાદ રાખી લીધા. તો ચલો આપણે હવે 3 ટ્રીક એકવાર જોઈ લઈએ. તો પહેલી હતી સંઘ, નાગરિક અને મુનિ એક સાથે સંઘ રાજ્યમાંથી નીકળી ગયા. બીજી હતી સંઘની પંચાયત અને નગર સમિતિએ અન્નના સંબંધમાં નાણાં અને વેપારની સેવાઓના અધિકરણની ચૂંટણી કરી. ત્રીજી હતી વિશેષ ભાષાથી કટોકટી સમયે બચો અને પ્રકરણમાં સંશોધન કરી કામચલાઉ વ્યવસ્થાને ટૂંકી કરો. થેન્ક યુ ફ્રેન્ડ્સ. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને આવા જ વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો.